अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। धर्मा तो महात्मा है, सत्य अहिंसा अचौर्य अपरिग्रह ब्रह्मचर्य महात्मा है ने हो जो ये तो धर्म कहलाय समझाय छे। એટલે ધર્મ આપ્યો એમને, શું આપ્યું? પણ સામાન્ય ધર્મ કરતા ઊંચા પ્રકારનું ધર્મ આપ્યું, શું આપ્યું? અપગ્રેડ આપ્યું, પણ અધ્યાત્મ ના કહેવાય, શું ના કહેવાય? અધ્યાત્મ। એટલે પછી એમને કીધું કે અમારા ગયા પછી એમ થાય, આપ તો સૂત્ર તમે વાંચો તો ખબર પડે, અમારા ગયા પછી અમારી વાતો ઉપર પૃથક્કરણ કરીને, એમના શબ્દ કહું છું, પૃથક્કરણ કરીને આગળ વિજ્ઞાન સમજાવવા તમને ભેગા થશે, એ પણ કાયદા પ્રમાણે। તમે કહો અમે તો આ બધું પ્રત્યેક સાંભળેલું છે, આ બધું છેલ્લા વર્ષમાં બોલેલા છે, 87-86 એક્સિડન્ટ થયા પછી, કારણ કે એમને ખબર પડી હતી કે હવે આ પૂઠ્યું રાખવું નથી ચાલવાનું, ત્યારે એમને ઘણું બધું જ્ઞાન ખુલ્લું કર્યું, વિજ્ઞાન જ ખુલ્લું કર્યું, ભલે લોકો સમજે કે ના સમજે, પણ તે છપાલ થાય તો કોક તો વિચારશે આપણું, સમજાય છે? પ્રકાશ માં આપણે બધા કામ કરીએ છીએ, અનેક વ્યક્તિઓ આવશે જશે આ પ્રકાશ ની હાજરીમાં કામ કરશે, એને શું ફેર પડે? આત્મા પાસે જ્ઞાન પ્રકાશ જ છે, બીજું શું છે? યહી તો અજ્ઞાનતા હૈ, આત્મા કભી સંસાર મેં ન થા ન હૈ ન રહેગા, ઓર શરીર મેં સંસાર મેં થા હૈ ઓર રહેગા, શરીર કભી મોક્ષ મેં નહીં જાયેગા ઓર આત્મા કભી સંસાર મેં નહીં રહેગા, ઇસકો ભેદ કરને જતો, અગર આત્મા સંસાર હો ગયા તો ફિર ઉસકો અજ્ઞાની કહેંગે, બોલતે નહીં, ઇસકો સતત ભેદ કરને કે લિયે કુછ, ઇસીલિયે ભેદ કરને કે લિયે આપકો યે વિજ્ઞાન સૈદ્ધાંતિક સમજના પડેગા, મેં હું તો શરીર હૈ, બોલો, મેં હું તો શરીર હૈ, મેં નહીં તો શરીર નહીં, મેં હું તો મન વચન કાયા કામ કરતા હૈ, મન વચન કાયા હૈ ઇસીલિયે મેં કામ મેં નહીં હું, મેં હું તો કર્મો કી ભુગતાન હૈ, મેં નહીં તો, મેં હું તો નયે કર્મ બનેંગે, મેં નહીં હું તો, મેં હું તો પુરુષાર્થ હૈ, નહીં તો, યે દુનિયા મેં કુછ ભી દિખતા હૈ, કુછ ભી સમજ મેં આતા હૈ, કુછ ભી પ્રાપ્ત હોતા હૈ, કુછ ભી ચલા જાતા હૈ, યા તો જન્મ જીવન મૃત્યુ કહો, યા બચપન યુવા બુઢાપા કહો, યા સત્તા સંપત્તિ સંબંધ સાધક કહો, ये सब कुछ मैं हूँ इसीलिए, मैं नहीं तो शरीर भी नहीं, और ये सत्ता संपत्ति सबन साधन भी नहीं, सब कुछ मेरा नहीं है मगर मैं हूँ इसीलिए, तो वैल्यू मेरी करूँ के उसकी करूँ, समझ में आया? ये शरीर अब्जोपति है क्योंकि मैं हूँ, अगर मैं निकल गया तो करोड़पति हो गए, बोलते यस के नो, तो आत्मा के आधार से सब कुछ है, दुनिया के आधार से आत्मा नहीं है, तो बात नहीं समझनी पड़ेगी। हर बात में हम वैल्यू रिलेटिव सेंस की करते हैं, व्हाई? कोई प्रॉब्लम नहीं, तो फिर समझ में आया? कोई भी संयोग आए, मैं हूं तो संयोग है, मैं नहीं तो संयोग नहीं। अगर यह शरीर श्वास ले रहा है क्योंकि मैं नहीं हूं श्वास ले रहा हूं, पर मैं हूं तो शरीर श्वास मैं नहीं तो लेगा नहीं, तो सब कुछ मेरी वजह से है मगर मैं परमानेंट हूं,
और ये अवस्था टेम्पररी, बस उसमें मोह लग जाए। समझ में आया? इस दुनिया में या पूरे ब्रह्मांड में एज पर द लॉ ऑफ नेचर, कुदरत के कानून के मुताबिक, कुदरत कहती है कि दुनिया में मैंने सुख दुख जैसी कोई चीज रखी नहीं है, कोई चीज ही नहीं है जो किसी को सुख और दुख दे सके, ऐसी कोई चीज मैंने दुनिया में नहीं रखी। कुदरत का कानून, कुदरत कहता है मैं सभी व्यक्तियों को कर्मों का फल दे रहा हूं और फल में किसी को माफी नहीं है। नहीं है। अगर फल में कोई व्यक्ति फल को सुख दुख कहे वो उसकी मान्यता है, मैं किसी को सुख दुख देता नहीं। जैसे टीचर बोलते हैं कि मेरे पास तो क्लास में 50 स्टूडेंट हैं, मैं सबको पढ़ाता हूँ, ठीक है, और सबकी फिर एग्जाम लेता हूँ, तो एक बच्चे ने 100 में से 100 मार्क का लिखा मैथ्स का, और एक बच्चे ने 100 में से 10 मार्क का लिखा, तो टीचर दोनों को कितना मार्क देंगे? ज्यादा लिखा उतना देंगे। जिसने 100 मार्क का लिखा उसको 100 और जिसने 10 लिखा उसको 10। तो विद्यार्थी ऐसा कहता है टीचर ने फेल किया, फेल किया कि रिजल्ट दिया, तो लोग सोचते हैं कि टीचर ने फेल किया। ऐसे कुदरत ने मेरे को सुख दिया दुख दिया, कुदरत ने सुख दुख दे दिया, कुदरत ने क्या दिया? रिजल्ट दिया। सुख दुख तुम्हारी कल्पना है, तुम इसको सुख भी मान सकते हैं, दुख भी मान सकते हैं, नहीं समझे? ज्यादातर लोग शादी करते हैं तो सुखी मानते हैं, बाद में समझ में आता है क्या सुख दिया सब कुछ है, ये तो जिम्मेदारी है, वो बाद में समझ में आता है, पहले नहीं आता है। ऐसे दुनिया में सब लोग में ऐसा ही है, पहले फंसते हैं, मार खाते हैं, फिर अनुभव होता है, बिना अनुभव मार खाए अनुभव नहीं होता है। तो विज्ञान अनुभव करने के लिए, विज्ञान क्या के लिए? अनुभव करने, और अनुभव करके सार निकालो, अनुभव करके सार निकालो कि संसार में कोई सार नहीं है, इतना ही निकालना है। समझ में आया? और जो भी सार है वो आत्मा में ही है, बस। तो फिर जो कुदरत का है, शरीर कुदरत का है, सत्ता संपत्ति संबंध साधन वो तो कुदरत का है, तो जो कुदरत ने दिया है वो कुदरत ले लेगी, शरीर भी ले लेगी और सत्ता संपत्ति संबंध साधन भी ले लेगी। इसमें मेरा क्या था? न था, न है, न रहेगा। यस और नो? तो उसमें मालिक की भाव करने से क्या मतलब है? मालिक की भाव आने से हम कैपिटेट रहता है। इसलिए तो देखो सिंपल बात है, अगर पड़ोसी के घर में कार है, घर के बाहर खड़ी है उनके घर के बाहर, और तुम मानते हैं मेरी है, फिर क्या होगा? बोलिए। है? जो भी है प्रॉब्लम ही है। नहीं अच्छा है? नहीं बुरा है। बुरा है। तो कुदरत के जो शरीर मेरा है, अरे तुम कहते हो मेरा है, तुम्हें मार नहीं खाना पड़ेगा, बोलते नहीं है, ये हवा मेरी है, तुम कहते हो मैं देता हूं, संपत्ति कुदरत की है तो बुला मेरी है, बराबर की नहीं? ये साधन किसके है? कुदरत के है। इंसान कहता है मेरा है, तो कुदरत पनिशमेंट नहीं करेगी? कुदरत कहता है मैंने आपको जो दिया है इसका यूज करो, कोई गलती नहीं है, मालिक मत बनो। मालिक बनोगे तो मार पड़ेगा। यूज करना कोई गलती नहीं है। ये पशु पंखी कभी मालिक ही करता है? बिल्कुल नहीं करता। कि मेरा घोंसला है, ये मेरा झाड़ है, ये मेरा फल है, नहीं करता। तो वो मुक्त है, हम समझ में आए, और हम करते हैं तो फंस गए। वो पूरे दुनिया में उड़ सकते हैं, हम तो घर के बाहर जा ही नहीं सकते, कहीं भी जाओ घर पे आ जाओ, कहीं भी जाओ घर पे आ जाओ, क्योंकि जिसका है मेरा है, पूरी जिंदगी संभालना है, फिर छोड़ के बोलो। क्रमिक मार्ग एटले मात्र मन वचन कायाथी थती शुभ क्रिया
ધાર્મિક ક્રિયા ને પુરુષાર્થ માનવું એનું નામ ક્રમિક માર્ગ. અક્રમ માર્ગ, અક્રમ વિજ્ઞાન એટલે વિજ્ઞાનને થોડું ઘણું સમજવા પ્રયત્ન કરવો, પણ 90% ક્રિયાને જ પુરુષાર્થ માનવો એનું નામ અક્રમ વિજ્ઞાન. 90% ક્રિયા, તમને બધાને ખબર હશે કે તમે જે ક્રિયા કરો છો એ પહેલા ધર્મમાં પણ નતા કરતા એટલે તમે ક્રિયા કરો છો. આફ્ટર સાયન્સ તમે તમારી જાતને ઓબ્ઝર્વ કરજો તો ખબર પડશે કે પહેલા તમે ચરણવિધિ જેવું રેગ્યુલર કશું વાંચતા હતા તો કે ના, પહેલા તમે સામાયિક પ્રતિક્રમણ કરતા હતા તો કે ના, પહેલા તમે કીર્તન ભક્તિ કરતા હતા તો કે ના, આરતી કરતા હશો તે ક્યારે, આ બધી ક્રિયાઓ જે તમે નતા કરતા તે કરવાની શરૂ કરી. એટલે અક્રમ વિજ્ઞાનનો મતલબ 10% વિજ્ઞાન અને 90% ક્રિયા, એનું નામ અક્રમ વિજ્ઞાન. અને આધ્યાત્મ વિજ્ઞાન એટલે 100% સાયન્સ, જેમાં ક્રિયાને પુરુષાર્થ માનવામાં નથી આવતું, જેમાં એક જ સેન્ટન્સ મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. તમે કઈ પણ કરો, આરતી ઉતારો તોય કુદરતી રચના, સામાજિક જીવન જીવો તોય કુદરતી રચના, ધાર્મિક જીવન જીવો તોય કુદરતી રચના, બિઝનેસ વાળું જીવન જીવો તોય કુદરતી રચના, બધી શુભ ક્રિયા કરો તોય કુદરતી રચના, કારણ કે શરીર કરે બધું જ કુદરતી રચના. આ આધ્યાત્મ વિજ્ઞાન છે. આ તમને ડિવિઝન સમજાવું છું, કેટલાકને તો અધર જાય છે એટલા માટે કેવું પડે છે, કેટલાકને ખબર જ પડતી નથી કે શું ડિફરન્સ છે. ઘણાને એવું લાગે છે કે આ તો આપણે બધું સાંભળ્યું જ છે, બોલતા નથી. તો આ દુનિયામાં રામકૃષ્ણ મહાવીર પણ અત્યારે આવે તો શબ્દો તો એ જ બોલવા પડે જે શાસ્ત્ર જ્ઞાનીઓ બોલે છે. શબ્દોમાં કોઈ ફેર ના થાય, શબ્દોમાં ફેર કરે તો તમને સમજણ ના પડે, બોલતા નથી. શબ્દોમાં ફેર ના થાય, સિદ્ધાંતમાં ફેર, શેમાં ફેર હોય? વિજ્ઞાન એટલે સિદ્ધાંત, ધર્મ એટલે શ્રદ્ધા. શ્રદ્ધામાં માનવાનું હોય, સિદ્ધાંતમાં માનવાનું ના હોય, અનુભવવાનું હોય. શ્રદ્ધામાં અનુભવવાનું ના હોય, માનવાનું હોય બસ, અને માનીને ચાલવાનું કે આટલી ક્રિયા કરશો તો આટલું પુણ્ય બંધાશે, માનવાનું છે. ટેલી ના થાય કોઈ દિવસ. શ્રદ્ધા જેમ ધર્મમાં પણ શ્રદ્ધા હતી એમ અહીંયા પણ શ્રદ્ધા. વિજ્ઞાનમાં શ્રદ્ધા ના હોય સિદ્ધાંત. H2O થી પાણી થાય એટલે થાય, પછી મગન બી કરે છગન બી કરે, બોલતા નથી. બધા માટે નિયમ અલગ અલગ. એમ અહીંયા કહેવામાં આવે કે મન વચન કાયા અને તેની અવસ્થા માત્ર કુદરતી રચના છે. પછી બધી જ અવસ્થા, ચોરી કરે તો એ કુદરતી રચના, દાન આપે તો એ કુદરતી રચના, શુભ ક્રિયા કરે તો એ કુદરતી રચના, ધાર્મિક ક્રિયા કરે તો એ કુદરતી રચના, અને ના કરે તો એ કુદરતી રચના. સમજી ગયા? એટલે વિજ્ઞાનમાં ગોળ કોણ ના હોય, એક સિદ્ધાંત બોલો તો સિદ્ધાંતને 100% ફોલો કરવાનો હોય. એટલે આ 3 ડિવિઝન, વિજ્ઞાન શબ્દ, આ દુનિયા જે વૈજ્ઞાનિક પ્રક્રિયાથી ચાલે છે એને વિજ્ઞાન કહેવાય. આત્માને વિજ્ઞાન ના કહેવાય, આત્માને વિજ્ઞાન ઘર કહેવાય, જેની હાજરીમાં પ્રક્રિયા થાય, જેની અંદર પ્રક્રિયા ના થાય. સમજાય છે? આત્મામાં કોઈ પ્રક્રિયા ના હોય, આત્માની હાજરીથી કર્મ બંધાય અને કર્મ, આત્મા પોતે કર્મ બાંધે નહીં અને ભોગવે પણ આત્માની હાજરીમાં કર્મ બંધાય અને કર્મ ભોગવે. બીજો આધ્યાત્મ વિજ્ઞાન એટલે શું? દેહ અને આત્માને છૂટો અનુભવવો. શું કરવું? છૂટો અનુભવ, બસ અનુભવવો. છૂટા તો છે પણ શું કરવું? દેહ અને આત્માને છૂટા અનુભવવાના છે, માટે દેહે શું કરવું એ પ્રશ્ન આધ્યાત્મ વિજ્ઞાનનો નથી, બોલતા નથી. સમજી ગયા? આત્માએ શું કરવું એ પણ આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય નથી, પણ પ્રતિષ્ઠિત આત્મા દેહ અને આત્માને છૂટા પાડે, છૂટા જુએ, છૂટા અનુભવે, એનું નામ ભેદ વિજ્ઞાન, એક મુક્તિનો વાત. સમજાય છે કે નથી સમજાતું? ભેદ વિજ્ઞાન, દેહ અને આત્મા છૂટા હતા, છૂટા છે અને છૂટા રહેવાના છે, મારે એને છૂટા અનુભવવાના છે બસ. કારણ કે પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ
હવે જો મારે શુદ્ધાત્માને અનુભવો છે તો પ્રકૃતિના ગુણોમાં ઊંડા ઉતરવાનું કેમ? એટલે અત્યાર સુધી વિજ્ઞાનને વિજ્ઞાન તરીકે સમજ્યા જ નહીં, એટલે વાત સિદ્ધાંતની ન સમજાય એના આ બધા પઝલ છે. અને જ્ઞાની પુરુષ દાદા ભગવાન કે જેમને સ્પષ્ટ કીધું એમના લાસ્ટ યરમાં 1987 અનેક વખત કીધું કે અમારી વાળની ટોચ જેટલું પણ સાયન્સ બહાર ના પડ્યું, એ એમને પોતે કહ્યું. બધા એકદમ શાંત થઈ ગયા. તમે હુંકારો કરજો, મને એમ થાય કે જીતતા હોય તો જ કરે. મને તમે મોટા ભાગના સૌરાષ્ટ્રમાં તો હુંકારો કરે, અને હુંકારો જીવતા જ કરે. મરેલા તો મને એમ લાગે કે હુંકારો કરો તેમ છે બધા, નહીં તો મને એમ લાગે કે આ જીવતા છે કે મરતા છે. એટલે આવું છે, અનાધિકારથી આપણે ભ્રાંતિથી જીવીએ છીએ. આપણે સાચું સમજવા ક્યારે પ્રયત્ન કરતા નથી, માન સન્માન અને પ્રતિષ્ઠા માટે જીવીએ છીએ. જે લોકો સંસ્થામાં સિનિયર થાય એને મોનિટર બનાવવા આવે, જે સ્કૂલમાં ફેલ થાય તો મોનિટર થાય, બોલતા નથી. અહીંયા એવું, જેટલો સિનિયર એટલો હાયર પોસ્ટ, કેમ? બધું જાણતો હોય મોનિટર, બધું જાણે. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ ફેલ થાય એટલે ટીચર કરતા વધારે જાણે, બોલતા નથી. અરે શું પદવી લઈને કરવું છે આપણે? જ્ઞાની પુરુષ દાદા ભગવાન પાસે એક વખત બોમ્બેની અંદર સકળ સંપત્તિ ખેસીભાઈ નરસિંહભાઈ સાહેબ એમના ઘરે જૈન આગેવાન આવ્યા, અને ખેસીભાઈ ના મિત્ર હતા અને દાદા ભગવાન સાથે એમનો પરિચય કરાવ્યો. જૈન સમાજના મોટા આગેવાન અને મોટા બિઝનેસમેન, કપડાની જે મિલો હોય એના બધા નેશનલ લેવલે એજન્સી, એમની ઘણી બધી સંસ્થાઓ સાથે પોતે પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, ચેરમેન, સેક્રેટરી, આવી બધી પોસ્ટમાં સાથે સંકળાયેલા. અને દાદા ભગવાન પાસે પહેલી વખત આવે વાતચીત ચાલી, સત્સંગી જૈન હતા એટલે વિચાર કરતા, બધી વાતચીત ચાલી, વાતચીત એને ગમી, અડધો પોણો કલાક સુધી ચાલી હશે. ત્યાર પછી દાદા ભગવાનને એમને એક વિનંતી કરી કે દાદા મને જૈન સમાજનું નેશનલ લેવલનું જે ઓર્ગેનાઇઝેશન છે એમાં મને સેક્રેટરી બનાવવા માંગે છે, સેક્રેટરીની પોસ્ટ આપવા માંગે છે, તો હું સેક્રેટરી બનું કે કેમ? આવું દાદા ભગવાનને પૂછ્યું એટલે દાદા ભગવાને તરત જ કીધું કે સેક્રેટરી થા તો ખાવામાં કામ લાગે. કયા અવતારમાં આ પદવીઓ લીધી નથી? આ બધી અહંકારની પદવીઓ છે જે તને અધોગતિમાં લઈ જશે. પદવી એનું નામ કહેવાય કે પદવી હોવા છતાં નાનામાં નાના માણસની વાતને સમજી શકે તો પદવી કામની છે. પણ હું પદવી મળ્યું એટલે હું મોટો થઈ ગયો તો એ પદવી તમને જ અધોગતિમાં લઈ જશે. પદવી મોટા થવા માટે નથી, પદવી નાનામાં નાની વ્યક્તિની સેવા કરવા માટે છે, તો એ પદ શોભે. વ્યક્તિ એ પોતાનો વ્યક્તિગત પ્રાકૃતિક સ્વાર્થ છોડીને પોતાના આત્મહિતનું વિચારવું જોઈએ. અનાધિકાળથી પ્રકૃતિ માટે જ વિચાર્યું છે. પ્રકૃતિ માટે વિચારવું એટલે શું? પુણ્ય કરવું, પાપ ન કરવું, ને પાપ થાય તો પ્રાયશ્ચિત કરવું, અને બેલેન્સમાં શું રાખવું? પુણ્ય. અને મુક્તિનો વાત કહેવાય? કયા ધર્મમાં આ વાત નથી એમ તો કહો મને. બધા ધર્મ વાત કે છે ને, તો પછી વિજ્ઞાન છે નું? વિજ્ઞાન એને કહેવાય જે પાપ અને પુણ્ય જેનાથી બંધાય છે એ અજ્ઞાન નાશ કરવાની વાત કરે. પાપ પુણ્યની શૂન્ય દશા એ જ મુક્તિ. પુણ્ય હોય તોય ભોગવવું પડશે અને પાપ હોય તોય ભોગવવું પડશે.